તો આજે આપણે પાર્ટ 2 કવર કરશું કે આપણું પોતાનું જો મૃત્યુ થાય અને એ મૃત્યુ માટે આપણે પોતે રેડી છીએ કે નહીં એ આપણે જોવાનું છે, અને જો નથી તો આપણે પોતાને તૈયાર કરવાના છે અને સરસ રીતે શાંતિ રૂપે આપણે આપણો દેહનો ત્યાગ કરવાનો છે. આપણે પાર્ટ 1 માં કવર કરેલું હતું ઓલરેડી. હવે અહીંયાથી જોઈએ કે આપણું પોતાનું જ્યારે મૃત્યુ આવવાનું હોય અથવા આપણે પોતાના મૃત્યુ માટે તૈયાર છીએ કે નહીં એ આપણે જે ભગવદ્ ગીતામાં 11 શ્લોક છે એ આપણે પહેલા જાણી લઈએ. આપણે એના માટે આપણે જ્ઞાન પ્રાપ્ત કરી લઈએ. આપણે ઓલરેડી લેવલ અને લેવલ 2 માં આપણે જોડાયેલા છીએ, તો આ બધી ચીજ આપણે કવર કરેલી હશું. એકવાર જસ્ટ આપણે આ પર્ટિક્યુલરલી ટોપિકના સંદર્ભમાં જે પર્ટિક્યુલર 11 શ્લોક છે એને આપણે પહેલા કવર કરી લઈએ. તો આ બધા શ્લોક આપણે મોસ્ટલી 8મા અધ્યાયમાં છે, જેનું નામ હતું ભગવત પ્રાપ્તિ યોગ. તો 8મા અધ્યાયના 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર તજે તે તરત જ મારી પ્રકૃતિને પામે છે, એમાં લેશ માત્ર સંદેહ નથી. આના સંદર્ભમાં આપણે એક્ઝામ્પલ બી લીધો હતો ગાંધીજીનો, કે મૃત્યુ સમયે કેવળ એમના મુખમાંથી આપણે હે રામ કરીને નામ નીકળે છે અને એમને મુક્તિ મળે છે. પછી બીજો શ્લોક છે 6થો શ્લોક. હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. એટલે કે મરતી વખતે જેવો આપણા માઇન્ડમાં વિચાર પ્રક્રિયા ચાલતી હોય એવો જ આપણને જીવ આગલા જન્મમાં મળે છે. આના સંદર્ભમાં બી આપણે એક સ્ટોરી લીધી હતી ભરત મહારાજની, કે મરતી વખતે એના મનમાં હિરણના બારામાં જ આપણે વિચારો ચાલતા હોય છે, કે હિરણનું શું થયું હશે, કેવી રીતે થયું હશે, કેમ નથી એવું પાછું, એટલે કે આવતા જન્મમાં પછી એને હિરણનો જન્મ પ્રાપ્ત થાય છે. પછી 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 8મા અધ્યાયના જ, મૃત્યુ સમયે જે મનુષ્ય પોતાના પ્રાણને બે ભ્રમરની વચ્ચે, એટલે કે આપણે બે આંખોની વચ્ચે, આ કપાળમાં વચ્ચે મધ્ય પોઈન્ટમાં આપણે બે ભ્રમરની વચ્ચે સ્થિર કરીને યોગ બળે અવિચળ મનથી પૂર્ણ ભક્તિ સહ પરમેશ્વરના સ્મરણમાં પોતાને પરોવી દે છે, તે નિશ્ચિતપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પામે છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને મરતી વખતે આપણે ભગવાન શ્રી કૃષ્ણનું કેવી રીતે સ્મરણ કરવું જોઈએ અને કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણને આપણે યાદ કરવા જોઈએ એ પ્રકારની આપણને પ્રક્રિયા અહીંયા સમજાવે છે, કે આવી રીતે જો કોઈ પોતાનો દેહ છોડે તો ડેફિનેટલી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પામે છે. પછી 13મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ યોગાભ્યાસમાં, એટલે કે આ આખી પ્રોસેસમાં, આ પ્રક્રિયામાં જો કોઈ મનુષ્ય સ્થિત થયેલો હોય તો સ્થિત થયા પછી તથા અક્ષરોના પરમ સંયોજન ઓમકારનું ઉચ્ચારણ કરતા રહી જે કોઈ મનુષ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું ચિંતન કરે છે અને દેહનો ત્યાગ કરે છે તો તે નિશ્ચિતપણે દિવ્ય લોકમાં જાય છે. એટલે કે આ પ્રક્રિયાથી જો ભગવાનનું સ્મરણ કરતો હોય, ભગવાનનું ચિંતન કરતો હોય અને સાથે ઓમ ઉચ્ચારણ કરતો હોય તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દિવ્ય લોકમાં જાય છે મૃત્યુ સમયે. હવે પછી 16મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ સુધીના બધા જ દુઃખોના સ્થાન છે, કે જ્યાં વારંવાર જન્મ તથા મરણ થયા કરે છે. પરંતુ હે કુંતી પુત્ર, જે મનુષ્ય મારા આ ધામને પામે છે તે કદાપી પુનર્જન્મ પામતો નથી. એટલે કે બધા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પ્રક્રિયા સમજાવી દે છે કે કેવી રીતે મારું સ્મરણ કરતી વખતે, મારું ચિંતન કરતી વખતે, મરતી વખતે કેવળ મને જ યાદ કરીને અને મારું ચિંતન કરીને જો ઓમ અક્ષરનું ઉચ્ચારણ કરે અને આવી રીતે જો કરે તો ડેફિનેટલી સનાતન ધામમાં જાય છે અથવા મને પામે છે તો મારી પ્રકૃતિને પામે છે, બધું વર્ણવે છે. હવે ત્યાં પામીને શું થાય છે તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં વર્ણવે છે, કે આ જેટલા લોકો જે છે એ બધી જગ્યાએ આપણને દુઃખનું જ કારણ છે. એટલે જ આ બધાને કહેવાય છે મૃત્યુ લોક. આપણે અને કન્ટિન્યુઅસલી આમાં જન્મ મૃત્યુ જરા વ્યાધિની તકલીફમાંથી આપણે પાસ થવું જ પડે છે. પણ જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણે કીધું એ રીતે જો આપણે સ્મરણ કરીએ, ચિંતન કરીએ મરતી સમયે અને ભગવાન શ્રી કૃષ્ણનું સનાતન ધામ આપણે પામી લઈએ, એમની પ્રકૃતિને પામી લઈએ તો ત્યાંથી પછી આપણે ફરીથી પુનર્જન્મ લેવો પડતો નથી અને આપણી મુક્તિ થઈ જાય છે સદાકાળ માટે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 16મા શ્લોકમાં સમજાવે છે 8મા અધ્યાયના. આ ચીજ આપણે ઓલરેડી બધી કવર કરી ગયા છે. પછી 23મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ભરત શ્રેષ્ઠ, જે કાળે જગતમાંથી વિદાય લેતા યોગીને પુનર્જન્મ પ્રાપ્ત થાય છે અને જે કાળે વિદાય લેતા પુનર્જન્મ પ્રાપ્ત થતો નથી એવા વિભિન્ન કાળ વિશે હવે હું તને કહીશ.
એટલે કે હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સ્પષ્ટીકરણ કરે છે કે કાળ એટલે કે સમય, કે કેવા સમયમાં જે લોકો આ પૃથ્વીલોકમાંથી પ્રયાણ કરે છે અથવા દેહ ત્યાગ કરે છે ત્યારે એ લોકો ફરીથી એને પાછું આવવું પડે છે, અને કેવા સમયે પોતાનો દેહ ત્યાગ કરે છે કે જ્યારે એ લોકોને ફરીથી પાછું આવવું પડતું નથી. હવે બાકીના શ્લોકો આપણા માટે બહુ અગત્યના છે અને એ પણ આપણે સરસ રીતે સમજવાની જરૂર છે. તો એ પણ આપણે ઓલરેડી કવર તો કરેલા જ છે બધા લેવલ 1 લેવલ 2 માં. આપણે જસ્ટ આપણે ગો થ્રુ કરી લઈએ એટલે આપણું રિવિઝન ટાઈપનું થઈ જાય. તો હવે આપણને ભગવાન શ્રી કૃષ્ણ એ સમય પ્રમાણે આપણને બતાવશે કે કયા સમયમાં જો આપણે વિદાય લઈએ, કયા સમયમાં આપણે આપણું શરીર છોડીએ તો ફરીથી પાછળને આપણે મૃત્યુલોકમાં આવવું પડતું નથી અને જન્મ મૃત્યુ જરા વ્યાધિની તકલીફમાંથી પસાર થવું પડતું નથી. તો પછી ભગવાન શ્રી કૃષ્ણ 24મા શ્લોકમાં કહે છે, જે મનુષ્ય પરમ બ્રહ્મના જ્ઞાતા છે તેઓ અગ્નિદેવના પ્રભાવ દરમિયાન પ્રકાશમાં, દિવસના શુભ સમયે, શુક્લ પક્ષમાં અથવા સૂર્ય ઉત્તરાયણમાં હોય ત્યારે એ 6 મહિના દરમિયાન આ જગતમાંથી દેહ ત્યાગ કરે છે તેઓ એ પરમ બ્રહ્મને પામે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આખી એક આપણને ટાઈમલાઈન આપણને સમજાવે છે કે આવા કાળમાં જે પ્રમાણે કોઈ પ્રયાણ કરે તો એ લોકો ડેફિનેટલી પરમ બ્રહ્મને પામે છે, એટલે કે મુક્તિ થાય છે. હવે આ શ્લોકને સમજવા માટે આપણે એક એક શબ્દને આપણે બ્રેક કરીને એનું મિનિંગ સમજી લઈએ કે એનું તાત્પર્ય શું છે કહેવાનું. આપણે કે ભાઈ અગ્નિ અહીંયા આપણે જોજો કે પરમ બ્રહ્મના જ્ઞાતા છે, એટલે કે જેના આત્મજ્ઞાન ને બધું જે છે. પછી જેમ કે અગ્નિદેવના પ્રભાવ, એટલે કે અગ્નિદેવનો પ્રભાવ એટલે કે બધાને મ્યુટ કરી દઉં છું. પ્લીઝ પોતપોતાને મ્યુટ રાખજો જેથી બેકગ્રાઉન્ડ અવાજ ઓછો આવે. હરે કૃષ્ણ. હવે અગ્નિદેવનો પ્રભાવ એટલે કે શું કે જે આપણે આત્માનું તેજ, એટલે કે જેને આત્મજ્ઞાન હોય એ ઓલરેડી માણસ મનુષ્ય તેજિત હોય, એનો પ્રભાવ એટલો હોય એવી રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. પછી કે છે અહીંયા પ્રકાશમાં, તો પ્રકાશમાં અને દિવસના શુભ સમયે, એનો મતલબ શું? એટલે કે જેને આત્મજ્ઞાન છે, એટલે કે જેને પ્રકાશ અને જ્ઞાન, જેને જ્ઞાન હોય છે પ્રકાશમાં જીવે છે, અંધકારમાં નથી જીવતો. અંધકાર એટલે કે આપણે અજ્ઞાનના રૂપે લઈ શકીએ અને જ્ઞાન એટલે કે પ્રકાશના રૂપે આપણે લઈ શકીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેને આત્મજ્ઞાન થયેલું હોય છે એને આપણે પ્રકાશમાં જીવતા આપણે કહી શકીએ છીએ. એટલે કે આ બધા શબ્દોનો છે ને આપણે એનું જે તાત્વિક મિનિંગ છે ને એ આપણે કાઢવાનો છે. એમ નહીં કે પ્રકાશમાં એટલે કે દિવસમાં મૃત્યુ પામે તો એ પરબ્રહ્મને પ્રાપ્ત કરે, અથવા જો રાતના એટલે કે અંધારામાં મૃત્યુ પામે તો એ આપણે પાછું આપણે આવવું પડે, એવી રીતે નથી. આપણે એનો તાત્વિક મિનિંગ કાઢવાનો છે કે પ્રકાશમાં અથવા દિવસના શુભ સમયનો મિનિંગ શું છે? તો કે ભાઈ જેને આત્મજ્ઞાન હોય એવી રીતે, કે ભાઈ જાણે છે આ બધું ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું બધું જ્ઞાન છે એ પ્રમાણે. પછી શુક્લ પક્ષમાં અથવા સૂર્ય ઉત્તરાયણના 6 મહિના. હવે આ 6 મહિનાનો સિમ્બોલિક મિનિંગ શું છે આપણે એ બી જોઈ લઈએ. આપણે કે સૌ પ્રથમ આપણે નમ્રતા હોવી જોઈએ માણસમાં. તમામ ભૌતિક આસક્તિઓનો ત્યાગ, એટલે કે બધી ભૌતિક મોહ માયા આકર્ષણો બધા એને ત્યાગી દીધા છે. બધા પોતાના ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયો એટલે કે એની ઈચ્છાઓ પોતા ઉપર નિયંત્રણ છે. ક્રોધ સમૂળગો એનો વયો ગયો છે, કોઈ રીતે ક્યારેય ક્રોધિત થતો નથી. સૂર્યપ્રકાશની જેમ તેજસ્વી, જેમ ડેફિનેટલી એની પાસે જ્ઞાન ને આત્મજ્ઞાન ને બધું છે, તો જેમ એનો પ્રભાવ ને તેજ પડે છે એ રીતે તેજસ્વી હોય છે. અને સર્વોચ્ચ શાણપણ એટલે કે ટોપમોસ્ટ સરસ મજાની બુદ્ધિ, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, શું કેવી રીતે કરવું જોઈએ, શું કેવી રીતે ન કરવું જોઈએ, કેવી વધારે ગતિ વધારે હોવી જોઈએ, કઈ ચીજને મારે ઓછી ગતિથી કરવું છે, આ બધી ચીજનું એને સંપૂર્ણ જ્ઞાન હોય એ રીતે. તો આ રીતે 6 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ કહેવાનો મતલબ છે કે સૂર્ય ઉત્તરાયણના 6 મહિનામાં, એટલે કે આવી જેની મનોસ્થિતિ હોય અથવા આવી જેની બુદ્ધિ હોય અને આવી રીતે જેની કાર્ય પ્રણાલી હોય, તો આવી રીતે જે દેહ ત્યાગ કરે તો એ ડેફિનેટલી પરમ બ્રહ્મને પામે છે. હવે આપણે બીજી રીતે બી સમજી લઈએ કે ભાઈ કયા કાળમાં જ આપણે દેહ ત્યાગ કરીએ તો આપણને ફરીથી આપણે મૃત્યુલોકમાં પાછું આવવું પડે છે અને કદાચ હોઈ શકે તો નીચેતર યોનિમાં બી આપણો જન્મ થઈ શકે છે. એ ભગવાન શ્રી કૃષ્ણ 25મા શ્લોકમાં ક્લિયર કરે છે. તો હવે મેં આમાં કલર પણ એ પ્રમાણે રાખેલા છે કે ભાઈ ગ્રીન લાઇટ, રેડ લાઇટ ને એવી રીતે, જેથી કરીને આપણને બી સમજવામાં ઓર સરસ રીતે રહીએ. તો 25મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ધુમાડો રાત્રિ કૃષ્ણ પક્ષમાં કે સૂર્ય દક્ષિણયાનમાં હોય છે તે 6 માસમાં જે યોગી મૃત્યુ પામે છે તે ચંદ્રલોકમાં જાય છે, પરંતુ ત્યાંથી પુનઃ પાછો આવે છે. એટલે કે ત્યાં જઈને પણ એને પાછું આવવું પડે છે. એટલે કે આ સમજાવવામાં બી ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં આપણને ક્લિયર કરે છે. પેલા આ શ્લોકમાં બી જેમ આપણે આગલા શ્લોકને સમજાય એ રીતે આને બી સંક્ષિપ્તમાં આપણે સમજી લઈએ કે ભાઈ ધુમાડો એટલે કે શું? મૂંઝવણ અને શંકા, એટલે કે કન્ફ્યુઝન અને ડાઉટ. એટલે કે હંમેશા માઇન્ડમાં કંઈક ને કંઈક એનું કન્ફ્યુઝન અને ડાઉટ હોય, અને કન્ફ્યુઝન અને ડાઉટ બધી રીતે હોય, ભગવાન શ્રી કૃષ્ણ વિશે બી હોય અને બાકી બધી રીતે બી હોય. અને રાત્રિ એટલે કે આત્મા વિશે અજ્ઞાન. હવે આત્મા વિષયને સંપૂર્ણ જ્ઞાન હોય અથવા ઉપર છેલ્લું જ્ઞાન હોય અથવા અધૂરું જ્ઞાન હોય, એ રીતે આપણે લઈ શકીએ રાત્રિનો સમય.
પછી કૃષ્ણ પક્ષમાં કે સૂર્ય દક્ષિણયાનમાં 6 માસ. આ 6 માસનો મતલબ શું? તો કે ભાઈ ઈચ્છાથી ભરપૂર છે. હોઈ શકે રજોગુણી અને તમોગુણીમાં જીવતો હોય, કારણ કે અનંત ઈચ્છાઓ એના મનમાં હજી હોય. આ કરી લો, ઓલું કરી લો, આમ કરી લો, તેમ કરી લો, વાવ વેચાવ અને મળી લો વગેરે. ક્રોધ તો આપણે કહી શકીએ કે ભાઈ એના ઓનામાં છે, જરા કઈ આડું પડ્યું નથી કે તરત આપણે ક્રોધ આવ્યો છે. લોભ એટલે કે ઈચ્છા હોય એટલે કે બધી લોભની એની સાથે આવી ઓટોમેટિકલી જ આવી જાય. આકર્ષણ પણ એટલે કે મોહ માયા આકર્ષણ ને બધા હજી એમાંથી એ પાર પડ્યો નથી આપણે. અને સાથે સાથે આળસ અને વિલંબી એના છે. આ બધા આપણે કહી શકીએ કે અસુરી ગુણો બી આપણે છે, અને થોડા ઘણા આપણે તામસી ગુણો અને થોડા ઘણા રજોગુણી બી છે. આમાં ક્યાંય આપણે સતોગુણ આવતા નથી આપણે. આ 6 માસ એટલે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણને વર્ણવે છે. એટલે કે જેની મનસ્થિતિ આવી હોય, જેની વિચારવાની પ્રક્રિયા આવી હોય, જેની કાર્ય કરવાની પ્રણાલિકા આવી હોય, એ લોકો જો આવી રીતે દેહ છોડે તો ડેફિનેટલી એના મૃત્યુલોકમાં આવવાનું ને આવવાનું જ છે. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આને સમરાઇઝ કરીને કહે છે કે વૈદિક પતા અનુસાર આ જગતમાંથી પ્રયાણ કરવાના 2 માર્ગ છે. એક પ્રકાશનો એટલે કે શુક્લ પક્ષ, અને બીજો અંધકારનો, જે આપણે સરસ રીતે આગલા 2 શ્લોકમાં 23 અને 24માં શ્લોકમાં સમજી ગયા આપણે. સોરી, 24 અને 25માં શ્લોકમાં સમજી ગયા. જ્યારે મનુષ્ય પ્રકાશમાં પ્રયાણ કરે છે ત્યારે તે પાછો આવતો નથી. એટલે કે જ્ઞાનરૂપી જ્યારે પ્રયાણ કરે છે ત્યારે તે પાછો આવતો નથી. અને જ્યારે મનુષ્ય અંધકારમાં પ્રયાણ કરે છે ત્યારે તે પાછો આવે છે. એટલે કે જ્યારે આત્મજ્ઞાન ને બધું હોતું નથી અને રજોગુણમાં ને તમોગુણમાં જીવતો હોય છે, એને ફરીથી પાછું અહીંયા આવવાનું ને આવવું જ હોય છે. એટલે કે એની રિટર્ન ટિકિટ કન્ફર્મ જ છે અહીંયા. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3જા શ્લોકમાં, આ 9મા અધ્યાયનો છે, આપણે 8મા અધ્યાયમાં બધા શ્લોકો હતા કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે કે મરતી વખતે આપણે કેવી રીતે આપણી તૈયારી હોવી જોઈએ. જો આવી રીતે આપણે મરતા હોઈએ તો ડેફિનેટલી આપણા મુક્તિના દ્વાર આપણા ખુલેલા છે. પછી 9મા અધ્યાયમાં 3જા શ્લોકમાં કહે છે કે જે શત્રુ વિજેતા, હે શત્રુ વિજેતા, જે મનુષ્ય ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. તેથી તેઓ આ ભૌતિક જગતમાં જન્મ મરણના માર્ગ પર પાછા ને પાછા આવે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધું જે સમજતો હોય, સાથે સાથે જો હજી ભક્તિમાં પરોવાયેલો ન હોય તો પણ એને પાછું મૃત્યુ લોકમાં આપણે આવવું જ પડે છે, અને જન્મ મૃત્યુ જરા વ્યાધિની તકલીફો ભોગવવી જ પડે છે. પણ જે મનુષ્ય ભક્તિમાં પરોવાયેલા હોય છે અને બધું જ્ઞાન બી હોય છે, એના માટે મોક્ષના દરવાજા ખુલ્લા હોય છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આ કેવી રીતે બધી સિસ્ટમ ચાલે છે એ પ્રમાણે. એટલે કે એ રીતે, એટલે કે આ બધી રીતે જે સમજ્યા પછી જ્યારે વિશાળ સ્વર્ગીય ઇન્દ્રિય સુખ ભોગવી લે છે અને તેમના પુણ્ય કર્મના ફળ પૂરા થઈ જાય છે, ત્યારે આ મૃત્યુલોકમાં પાછા આવે છે. આ રીતે જે મનુષ્ય 3 વેદોના સિદ્ધાંતમાં દ્રઢ રહીને ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે છે, તેઓ નિરંતર જન્મ તથા મૃત્યુ પ્રાપ્ત કરતા રહે છે. એટલે કે આ પણ ભગવાન શ્રી કૃષ્ણ એક આપણને મેકેનિઝમ સમજાવે છે કે જે લોકો સતોગુણમાં એમાં જીવતા હોય છે, ઉચ્ચતર લોક પ્રાપ્ત કરે છે અને પોતાના પુણ્ય કર્મો ભોગવીને ફરીથી પાછું એને આપણે મૃત્યુલોકમાં આવવાનું જ રહે છે. પણ ડેફિનેટલી જે લોકો રજોગુણ અને તમોગુણમાં જીવે છે એ લોકોની તો રિટર્ન ટિકિટ કન્ફર્મ જ છે. એ લોકોએ તો પાછું આ મૃત્યુલોકમાં આવવાનું જ છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમરાઇઝ કરે છે. અને આ આપણે 21મો શ્લોક છે 9મા અધ્યાયનો. તો અહીંયા આપણા 11 શ્લોક પૂરા થાય છે, જે આપણે 8મા અધ્યાય અને 9મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે. એટલે કે ભગવત પ્રાપ્તિ અધ્યાયમાં અને થોડું ઘણું આપણે રાજગુહ્ય યોગ જે 9મો અધ્યાય છે એમાં આપણને. હવે આ બધું જ્ઞાન મેળવ્યા પછી શું આપણે તૈયાર છીએ આપણે મૃત્યુ માટે? કોણ મને કહેશે તૈયાર છીએ આપણે મૃત્યુ માટે? હરે કૃષ્ણ. ના પ્રભુજી, નથી વર્ણવ્યું છે પ્રભુજી, એમાંથી એક પણ ટકા મારી પાસે નથી અત્યારે. રશ્મિ માતાજી, આપનો હેન્ડ રેઇઝ છે. હરે કૃષ્ણ પ્રભુજી. મારા મત પ્રમાણે મૃત્યુનો ભય આપણને નથી, પણ આપણી જે મોહ માયા મમતામાં આપણે જે ફસાયેલા છે ને કે મારા પછી મારા સંતાનનું શું થશે, મારા પછી આ કઈ રીતે જીવશે, કદાચ એ વિચારથી આપણે મૃત્યુથી ડરતા હોઈએ છીએ. ધન્યવાદ માતાજી. બીજું કોઈનું કઈ શેરિંગ હજી? પ્રભુજી, જે હકીકત છે એ તો સ્વીકારવી જ રહી ને. પણ એકદમ બરાબર, સ્વીકારવી જ રહી. બરાબર. તો એ જવાનું તો છે, એ તો હકીકત છે, ક્યારે એ જ નથી ખબર આપણને તો પ્રભુ. તો આપ સરસ મજાની એક્સરસાઇઝ કરવા તૈયાર છો? શું આપણે થોડું ઘણું આ બધું સમજી લઈએ, પછી એક સરસ મજાની આપણે એક્સરસાઇઝ કરશું. મને આ બધાનો આપણો એમાં સાથ અને સહકાર જોશે. અને જો હોઈ શકે તો બધા પોતપોતાનો વિડીયો બી એમાં ઓન રાખી શકો છો આપણે. તો બહુ સરસ મજાનો આપણો ઇન્વોલ્વમેન્ટ થશે ને, તો બહુ મજા આવશે આપણને.
તો હવે આપણે શું આર વી રેડી ટુ ડાય, એટલે આપણે મૃત્યુ માટે શું રેડી છીએ, આપણે તૈયાર છીએ આપણે શું મૃત્યુ માટે? આ બધું જ્ઞાન તો મેળવી લીધું આપણે. તો જેમ અહીંયા આપણે આ સ્ટોરી બી આપણે લીધેલી હતી જ્યારે લેવલ 1 અને લેવલ 2 કમ્પ્લીટ કરીએ છીએ એમાં, કે ભાઈ યક્ષ જ્યારે પૂછે છે ત્યારે યુધિષ્ઠિર એનો જવાબ આપે છે કે યક્ષ પૂછે છે કે આ દુનિયાનું સૌથી મોટું અચરજ શું છે, એટલે કે સૌથી મોટું સરપ્રાઇઝિંગ ફેક્ટર શું છે? ત્યારે યુધિષ્ઠિર કહે છે કે હજારો અને હજારો જીવ દરેક ક્ષણે મૃત્યુને મળતા હોય છે. જેમ જયશ્રી માતાજીએ કીધું ને કે ફેક્ટને તો એક્સેપ્ટ કરવી જ પડશે, તો આ જ ફેક્ટ છે. કન્ટિન્યુઅસલી માણસો તો મરતા જતા હોય ને આપણે બધા પણ એક દિવસ જવાનું જ છે આપણે. પરંતુ એક મૂર્ખ વ્યક્તિ તેમ છતાં પોતાને મૃત્યુહીન માને છે અને મૃત્યુ માટે તૈયાર નથી. એટલે કે આપણે હજી તૈયાર નથી ત્યાં મૃત્યુ માટે. તો હવે આના સંદર્ભમાં એક આપણે સરસ મજાનો સીધો દાખલો લઈ લઈએ. માની લો આપણે કોઈ ટ્રાવેલિંગ કરતા હોઈએ અને ટ્રાવેલિંગ કરીએ ત્યારે આપણે કેટલા દિવસ પહેલા બધી આપણે તૈયારી કરીએ છીએ. That is a door that opens a new life. જી પરેશ પ્રભુજી, બરાબર છે આપની વાત. પણ હવે આપણે તૈયાર કેટલા છે? આ બધું જ્ઞાન તો બધું જ છે આપણી પાસે. આપણે કેટલા તૈયાર છીએ એ જોવાનું છે આપણે. મહત્વનો મુદ્દો એ છે આપણે કે આજની ઘડીકમાં, અત્યારની ક્ષણમાં, અત્યારની મોમેન્ટમાં જો આપણને મૃત્યુ આવશે તો આપણે સ્વીકારવા રેડી છીએ? આપણે એને બાદ ભરવા રેડી છીએ કે આવો મૃત્યુ તારી રાહ જોઈને બેઠો છું? હું તો તૈયાર છું. પ્રભુજી. પ્રભુજી હું તો હા, તૈયાર છું. પ્રભુજી, હું તો તૈયાર જ છું. પ્રભુજી હું તો તૈયાર જ છું. તૈયાર જ છું. હું તૈયાર જ વાહ, છું પ્રભુજી. તૈયાર જ છે હું એમ જ કહું છું, અમે તો જાન તૈયાર હથેળી તૈયાર પર પ્રભુ. લઈને જ ચાલીએ છીએ. અમે તો તૈયાર જ છું પ્રભુજી. તૈયાર સારું, જ છીએ. પણ આવતું જયારે આવશે નથી. સમય તો એમાં કોઈ ફેરફાર પણ નહીં કરી શકી. હાલ કોઈ નથી કરી શકતું ને, બરાબર છે આપણે. એની સનાતન માટે તમે સત્ય છે. ખાલી આવતું સમજીને નથી. જ તમે તૈયાર થાવ તો શું ખોટું છે? બરાબર. ઓકે, ચાલો, બહુ જાણીને ખુશી થઈ. તો મને બહુ સરસ ગમશે. આપણે જો એક્સરસાઇઝ કરશું, મારું કામ ઘણું ઈઝી થઈ ગયું. આપણે બધા મને બહુ સરળ રીતે આપણે એક્સરસાઇઝ કરવા માટે રસ્તો ખોલી દીધો છે. નહીં તો એ પ્રભુજી. એક્સરસાઇઝ કરવી થોડી કઠિન છે આપણે. ઓકે, તો હા આ પ્રભુજી. રીતે. હા પ્રભુજી, બોલો. હા પ્રભુજી, એટલે હા. મારું એમ કેવું છે. હરે કૃષ્ણ પ્રભુજી, આપનો અવાજ બંધ થઈ ગયો છે. ઓકે, ચાલો પછી આપણે શેર કરી લેશું. તો હવે જે પ્રમાણે યુધિષ્ઠિર જવાબ આપે છે કે ભાઈ આપણે પોતાને આપણે તૈયાર નથી કરી શકતા મૃત્યુ માટે, અને એ આ દુનિયાનું સૌથી મોટામાં મોટું અચરજ અથવા સૌથી મોટું અદ્ભુત અથવા સૌથી મોટું સરપ્રાઇઝિંગ ફેક્ટર છે. હવે તો હવે જેમ આપણે એક્ઝામ્પલ લેતા હતા કે ભાઈ માની લો આપણે કોઈ ટ્રાવેલિંગમાં જતા હોઈએ, હોઈ શકે નાની ટૂર હોય કે મોટી ટૂર હોય, જેવા પ્રમાણે જે ટૂર હોય એ પ્રમાણે આપણે બધી તૈયારી કરીએ કે નહીં? આપણે ઇવન આપણે મુદ્દા બી કાઉન્ટ કરીએ, એક મોટી બેગ લઈ જાવી, એક નાની બેગ લઈ જાવી, એક હેન્ડ બેગ લઈ જાવી, એક કેરી બેગ લઈ જાવી, એક પર્સ લઈ જવું, અને એક ભાતાની થેલી, એક આની થેલી, એવી રીતે બધું આપણે કરીએ કે નહીં? બધાને મ્યુટ કરી દઉં છું પ્લીઝ, પોતાને મ્યુટ રાખજો જેથી બેકગ્રાઉન્ડ અવાજ ઓછો આવે. તો આપણે એ પ્રમાણે બધું આપણે તૈયારી કરતા હોઈએ છીએ કે ભાઈ ચાલો આટલા મુદ્દા થશે, આટલા આ રીતે, આટલું આમાં રીતે, આવી તેમ કરીને. તો હવે આપણી લાઈફમાં બી આપણે મૃત્યુ માટે જો આપણે તૈયારી કરવી હોય તો આપણે એ તૈયારી કેવી રીતે કરીએ? તો આપણે એક સરસ મજાની એક આપણે નેક્સ્ટ સ્લાઇડમાં મેં બનાવ્યું છે આપણે કે ભાઈ આપણે 10 ટાઈપના એવા આપણા ભાતા રેડી, આપણા મુદ્દા રેડી રાખવા જોઈએ કે જો આવી રીતે આપણે સરસ રીતે કરીએ, આપણું જીવનમાં આપણે આવી રીતે બધું તૈયાર કરીએ તો ગમે ત્યારે આપણને મૃત્યુ આવે ને, આપણને કોઈ જાતનો કોઈ અફસોસ કે કંઈ રહેશે નહીં, અને આપણે એવી જ રીતે આપણે સરસ રીતે આપણો દેહ ત્યાગ કરી શકશું. તો હવે જોઈએ આપણા પેકિંગનું, આપણે પેકિંગ લિસ્ટ શું છે આપણું, કે મૃત્યુ માટે આપણે બહુ લાંબી જર્નીમાં જવાનું છે, પછી તો આપણે પાછું જ નથી આવવાનું, એના માટે આપણે તૈયારી કરવાની છે. તો આપણા ક્યાં 10 મુદ્દા આપણા રેડી હોવા જોઈએ? તો હવે આપણે જોઈએ કે એ જે આપણે 10 મુદ્દા જે છે આવી રીતે કે ભાઈ આપણે આપણી લાઈફમાં અત્યારે આપણે બેસ્ટ આપવાનું છે. સૌ પ્રથમ તો શું કે ભાઈ બેસ્ટ ડે, ક્યારનો દિવસ સૌથી સારો? તો કે ભાઈ આજનો દિવસ સૌથી સારો. કયો ટાઈમ સૌથી સારો? તો કે ભાઈ હમણાંનો, આ ક્ષણ સૌથી સારી આપણે. અને પછી આપણે સૌથી સારી હેબિટ કઈ કેળવવાની છે? તો કે ભાઈ બધાને માફી આપી દેવાની છે. આ આપણો ત્રીજો મુદ્દો થયો. પછી ચોથો મુદ્દો શું થાય કે ભાઈ સૌથી સારો વિચાર કયો? તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણનો જ હંમેશા આપણે મનમાં વિચાર કરવાનો. તો જ આપણે મરણ વખતે આપણે અંતિમ ક્ષણે આપણે એનું સ્મરણ કરી શકશું, એમને યાદ કરી શકશું. જો આજીવન આપણે એમનું સ્મરણ અથવા ધ્યાન ધર્યું હોય, એના જ વિચારમાં એના આપણે સોચ્યું હોય તો આપણે. પછી સૌથી વધારે દેખાડવા લાયક શું? તો કે ભાઈ બધા જીવો પ્રત્યે આપણે દયા દેખાડવાની, બધા જીવો પ્રત્યે આપણે સમત્વ ભાવ કેળવવાનો. આવી ટાઈપનું આપણે શું દેખાડીએ? શું આપણે અત્યારે આપણી પ્રોપર્ટી, આ તે બધું દેખાડીએ છીએ, એ બધી કોઈ ચીજ દેખાડવા જેવી નથી. જો દેખાડવું હોય તો બધા પ્રત્યે આપણે સમત્વ ભાવ અને બધા પ્રત્યે આપણે દયા દેખાડવાની છે.
પછી આપણે જો વધારવું હોય તો શું વધારવાનું છે? તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે આપણે ભક્તિ વધારવાની છે. આ આપણો થઈ ગયો 6થો મુદ્દો. પછી 7મો મુદ્દો આપણે ઘટાડવાનો શું છે? તો કે ભાઈ આપણે આપણી લાગણી અને જે આપણા આકર્ષણો, જે આપણા જે એટેચમેન્ટ જે છે આપણું બધા લોકો સાથે, એ આપણે દિન પ્રતિદિન આપણે ઘટાડવાનું છે. જેમ જેમ આપણે ઘટાડી શકશું એટલું જ આટલો સરસ રીતે આપણે દેહ ત્યાગ આપણે કરી શકશું. જેમ આપણે એક માતાજીએ કીધું ને કે ભાઈ આપણા છોકરાઓનું શું થશે, આપણું આનું શું થશે, ઓલાનું શું થશે, આ બધા એટેચમેન્ટ છે. જો આપણે આ બધા એટેચમેન્ટ આપણે છોડી દઈશું અને એ ટાઈપનો મુદ્દો આપણે રેડી રાખશું આપણને, તો પણ આપણને દેહ ત્યાગ કરવો આપણો બહુ સરસ રીતે ઈઝી થઈ જશે. અને જો હંમેશ માટે બધી ચીજો જો છોડી દેવી હોય કે જેથી કરીને આપણે એટલીસ્ટ મૃત્યુલોકમાં ન આવવું પડે, તો આપણે ગુસ્સો, ઈર્ષ્યા, આપણો અહંકાર, પછી આપણે મોહ, માયા અને આકર્ષણ, આ જો 5 ચીજ આપણે સંપૂર્ણ રીતે ત્યાગી દઈએ તો આપણને સરસ રીતે આપણે દેહ ત્યાગ છોડી શકીએ અને આપણા માટે પરમ બ્રહ્મ આપણે મુક્તિના માર્ગ દ્વારા આપણા હંમેશ માટે ખુલ્લા થઈ શકે, એ રીતે આપણે સમજી શકીએ. નહીં તો જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 25મા શ્લોકમાં સમજાવ્યું 8મા અધ્યાયના, કે આ રીતે જે આપણે 6 જે કીધું ને ભગવાન શ્રી કૃષ્ણએ કે દક્ષિણયાન, એટલે કે આવા 6 મહિનામાં જે લોકો મૃત્યુ પામે છે એ લોકો ફરીથી પાછા અહીંયા આવે છે, એ લોકોની રિટર્ન ટિકિટ કન્ફર્મ છે. તો આ એ જ ચીજ આપણે 6 ચીજો બધી આમાં આવેલી છે આપણે. અને જો સૌથી સારી ચીજ આપણે જો મેનેજ કરવી હોય આપણે, તો કે આપણી જીભને આપણે મેનેજ કરવાની છે. જીભને આપણે બોલવા પ્રત્યે બી મેનેજ કરવાની છે અને ખાવા પીવા પ્રત્યે બી આપણે મેનેજ કરવાની છે. એટલે કે મેનેજ કેવી રીતે? તો કે એના ઉપર સંયમ જાળવવાનો છે, એના ઉપર આપણે પ્રભુત્વ મેળવવાનું છે. બને ત્યાં સુધી આપણે જીભનો ઓછો ઉપયોગ કરવાનો છે બોલવા માટે અને ખાવા બંને ચીજ માટે. આ રીતે જો એકવાર શાંતિ રીતે કરી લઈએ આપણે, તો પણ આપણને દેહ ત્યાગ કરવો બહુ સરસ થઈ જાય. અને જો બધા માટે આપણે કરી શકતા હોઈએ, ગમે તે કાળમાં જે કાંઈ પણ થઈ રહ્યું હોય, બધા માટે આપણે પ્રાર્થના કરવાની છે અને બધા માટે એ રીતે આપણે સારું વિચારવાનું છે. આપણે શુભચિંતક બનવાનું છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણા શુભચિંતક છે, એમ આપણે બી બધા માટે આપણે સારું વિચારીએ અને સારી રીતે ભગવાન શ્રી કૃષ્ણ ઉપર પ્રાર્થના કરવાની છે કે ભાઈ બધાનું સારું થાય અને બધા રીતે હેમખેમ રહે, એવી રીતે જો આપણે કંઈ કરી શકતા હોઈએ તો. તો આ આપણા 10 મુદ્દા છે. આપણી લાઈફમાં જો આપણે આ રીતે આપણા 10 મુદ્દા રેડી કરીએ અત્યારે આપણે, તો ડેફિનેટલી આપણે સરસ મજાનું આપણે સરસ રીતે આપણે પેકિંગ આપણું કમ્પ્લીટ થઈ ગયા અને આપણે જે આપણું મૃત્યુને છે આપણે રેડી બેઠા છીએ કે ચાલ હું તારી રાહ જોઈને બેઠો છું, મારો બધો સામાન રેડી છે, હું તારી સાથે આવવા રેડી છું. અને આપણે સરસ રીતે આપણો દેહ ત્યાગ આપણે કરી શકીએ, જો આ 10 મુદ્દા આપણી પાસે આપણા રેડી હોય તો. હવે આપણે જોઈએ કે ભાઈ આપણે શું છે કે ભાઈ આપણે દરેકે દરેક ક્ષણ છે ને આપણે એ રીતે જીવવાની છે કે ભાઈ આ ક્ષણે મૃત્યુ આવશે, આ ક્ષણે મૃત્યુ આવશે, અથવા આ ક્ષણે મૃત્યુ આવી ગયું છે, એવી રીતે. તો આપણે હંમેશા શું છે કે ભગવાનને પ્રાર્થના કરવાની છે, ભગવાન આપણે ધન્યવાદ કહેવાનો છે, આપણે ભગવાનને આપણે કૃતજ્ઞતા આપણી વ્યક્ત કરવાની છે. આપણે સવારે જેવા ઉઠીએ એવી રીતે ભગવાનને આપણે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની છે, ભગવાનનો આભાર માનવાનો છે કે ભગવાન તમે મને આજનો દિવસ જે મને આપણે દેખાડ્યો છે, નવો સૂરજ, નવો દિવસ, એના માટે હું આપનો આભારી છું. અને રાતના સૂતી વખતે પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણની જ પ્રાર્થના કરવાની છે કે ભગવાન તમે મારી સાથે છો, હું તમારા શરણે છું, અને જો હું રાતના પણ આવી રીતે જ મારો દેહ પ્રયાણ કરવાનો હોય તો મને આપના શરણોમાં રહેજો, મને આપના શરણાગતિ આપણે સ્વીકારી લેજો. તો આ રીતે જ્યારે આપણે દરેક રાતના સૂતી વખતે બીજો પ્રાર્થના કરીને સૂઈએ અને સવારે ઉઠીને બી ભગવાનને એ રીતે પ્રાર્થના કરીએ, તો પણ આપણો સરસ મજાનો આખો દિવસ સરસ રીતે જઈ શકે. હવે અહીંયા છે ને આપણે એક ઓલી સરસ મજાની જેમ અહીંયા સ્લાઇડ છે કે we live each day આપણે as if your last day, એટલે કે દરેકે દરેક દિવસ અથવા તો દરેકે દરેક ક્ષણ આપણી છેલ્લી ક્ષણ છે એ રીતે આપણે જીવવાનું છે. તો આના સંદર્ભમાં આપણે એક એક્સરસાઇઝ કરવાની છે. તો હવે જો આ બધા રેડી હોય એક્સરસાઇઝ કરવા માટે, તો આપણે શરૂ કરી શકીએ છીએ. બધા રેડી છો? યસ પ્રભુજી. ઓકે, તો એના માટે હું કહીશ કે આપ જો પોતપોતાનો આપણે વિડીયો બી ઓન રાખશો તો ગમશે. અને સાથે સાથે જો આપણે જે આપણે એક્સરસાઇઝ કરવાની છે, આપણે આંખ બંધ કરીને એક્સરસાઇઝ કરવાની છે, એટલે કે વિડીયોમાં ખાલી મારો અવાજ સંભળાતો હોવો જોઈએ આપણે, બસ. અને કન્ટિન્યુઅસલી એ રીતે આપણે સરસ મજાની 2 થી 4 મિનિટની આપણે એક્સરસાઇઝ છે તો એ કમ્પ્લીટ કરશું આપણે. અને વિડીયો ઓન રાખજો અને પોતાનો બી આપણે આંખ બી બંધ રાખવાની છે. આપણે મારો અવાજ ક્લિયર સંભળાય છે કે નહીં ખાલી જોવાનું છે આપણે. અને પોતપોતાને પણ બધાને મ્યુટ કરી દેજો આપણે. હું પણ મારી આજે બધાને મ્યુટ કરી દઉં છું. બેકગ્રાઉન્ડ અવાજ થોડોક હજી આવે છે આપણે.
આપણે આંખ બંધ રાખવાની છે, એટલે કે ચશ્માની આપણને જરૂર છે નહીં, તો ચશ્મા આપણે કાઢી લેશું. હું પણ મારા ચશ્મા કાઢી નાખું છું અને આપની સાથે હું પણ એક્સરસાઇઝ કરીશ, કારણ કે મને પણ એક્સરસાઇઝ બહુ ગમે છે અને મારી પણ એક પ્રિય એક્સરસાઇઝ છે. અને અત્યારે થોડી વાર માટે હું મારો અહીંયા સ્ક્રીન બી બંધ કરી દઉં છું. ખાલી સ્ક્રીનમાં આપણે બધાના જ આપણા વિડીયો ની બધું આવશે. આપણે એ પ્રમાણે સ્ક્રીન શેરિંગ પણ મેં બંધ કરેલું છે એ પ્રમાણે. તો આપણે બધા પોતપોતાની આંખો બંધ કરી લઈએ. સૌથી પહેલા આપણે ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરી લઈએ આપણા મનની અંદર, અને આપણે એક અનુભવ આપણે શેર કરશું. આપણે મનમાં ને મંદરમાં કલ્પના કરવાની છે, અને એ કલ્પનાની સાથે સાથે આપણે અનુભૂતિ કરવાની છે. અને અનુભૂતિ અને અનુભવની સાથે સાથે આપણે જેટલા જોડાશું એટલું આપણને વધારે સારું રહેશે. હું એ પ્રમાણે બોલતો રહીશ, આપણે એ પ્રમાણે સાથે એની સાથે કનેક્ટ કરવાનું છે, આપણને પોતાની જાતને સાથે જોડવાનું છે. તો આપણને આપણે અનુભૂતિ થઈ શકશે, એનો અનુભવ થઈ શકશે આપણે. અને આ એક્સરસાઇઝ કર્યા પછી આપણે પ્રેક્ટિકલી મૃત્યુ માટે એકદમ હાજર થઈ જશું. મૃત્યુ માટે આપણે રેડી થઈ જશું. જેમ જ્યારે બી કે આપણે ગેસ્ટ આવશે અને આપણને કહેશે, આપણું નામ બોલશે, આપણે તરત કહેશું યસ સર અથવા તો હાજર સાહેબ, એવી તેમ કરીને આપણે પોતાને આપણે તૈયાર કરી લેશું. આપણે તો રોજ બરોજની જેમ એક દિવસ, નવો દિવસ આપણે અત્યારે વીગો છે. આપણે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરી દીધી છે, ભગવાન શ્રી કૃષ્ણને આપણે ધન્યવાદ આપણે વ્યક્ત કરી દીધેલો છે. અને આપણું નિયમ જે આપણે રૂટીન કામ કરવાનું છે, આપણે ઇન્ક્લુડિંગ આપણે જે માળા કરવાની છે એ બધી આપણે કરી લીધેલી છે. અને પછી આપણે નાસ્તો પાણી કરી તૈયાર થઈ અને આપણા પોતપોતાના કામે આપણે નીકળી ગયા છીએ. અને આપણો દિવસ બી આપણે સરસ રીતે આપણે સંપૂર્ણ કર્યો છે. આપણે જે લોકો નોકરી કરતા હોય એ લોકો ઓફિસમાં જઈને કામ પોતાનું કરે છે. જે લોકોની દુકાન હોય એ પ્રમાણે દુકાન જઈને પોતે બધા કસ્ટમરને બધાને એટેન્ડ કરે છે. કોઈ ઓફિસમાં જવાનું હોય તો ઓફિસમાં જઈને પણ પોતે કમ્પ્યુટરમાં બધાનું પોતપોતાનું કામ કરે છે. અને જે લોકો હોમ મેકર અથવા હાઉસવાઈફ હોય એ રીતે પણ પોતાના બાળકો અને પતિઓ માટે સરસ મજાનું ખાવાનું ટિફિન બિફિન રેડી કરીને બધું ઘરકામ ને બધું એમાં પ્રવૃત્ત છે, બિઝી છે. એમ કરીને આપણે સમજીએ છીએ કે અત્યારે ઓલરેડી આખો દિવસ પસાર થઈ ગયો છે. આપણે સાંજનો સમય આવી ગયો છે. હવે આપણે પોતપોતાનું કામમાંથી આપણે પાછું ઘરે જવાનું છે. જે લોકો નોકરી કરે છે પછી એને ઓફિસમાંથી બધાનું ટેબલ ઉપર બધું એને વાઇન્ડ અપ કરી લીધેલું છે, ડ્રોવર બંધ કરી દીધા છે, ચાવી મારી લીધી છે અને પોતે ઘર જવા માટે રેડી છે. દુકાનને જાય છે, એ લોકોએ દુકાન વધાવી લીધી છે, તાળા ચેક કરી લીધા છે, ઘરે જવા માટે રેડી છે. જે લોકો ઓફિસમાં જાય છે એને પોતાના કમ્પ્યુટરને બધું ઓફ કરી દીધું છે, ઓફિસ પણ બંધ કરીને સિક્યુરિટી ચેક કરીને પોતે ઓફિસથી નીકળી ગયા છે અને પોતે ઘર તરફ આગળ વધી રહ્યા છે. માની લો ગાડીમાં બેસવાનું તો ગાડીમાં બેસી ગયા છે, બસમાં બેસવાનું તો બસમાં બેસી ગયા છે, ચાલીને જવાનું તો ચાલીને જઈ રહ્યા છે આપણે. અને એ રીતે પોતાના ઘર તરફ આગળ વધી રહ્યા છે. પોતાનું ઘર નજીક આવી ગયું છે, પોતે બસમાંથી ઉતરી ગયા છે, ગાડીમાંથી બી ઉતરી ગયા છે, અથવા કોઈ ટેક્સી કે જે હોય એ પ્રમાણેમાંથી વાહનમાંથી ઉતરી ગયા છે અને ઘર તરફ આગળ વધે છે. જે લોકો હોમ મેકર અથવા માની લો હાઉસવાઈફ છે એ લોકો સમજે છે કે સાંજના ભાગમાં થોડુંક માર્કેટિંગ કરવા ગયા છે અને શાકભાજીને બધું પરચેસ કરીને પોતે ઘરની તરફ આગળ વધી રહ્યા છે. આવી રીતે બધા પોતપોતાના ઘરની તરફ આગળ વધી રહ્યા છે. અને જેમ જેમ ઘરની તરફ આગળ વધી રહ્યા છે, ઘરની પાસે ગલી નજીક આવી ગઈ છે, શેરી અથવા નાકું જે પણ હોય એ પ્રમાણે આપણે પોતાને અનુભવ કરવાનો છે. આપણા ઘરની પાસે આપણે પહોંચી ગયા છીએ આપણે, અને ત્યાં જોઈએ છે ઘણા બધા માણસોની બહુ મોટી ભીડ લાગેલી છે. બધા અંદર અંદર કંઈક ને કંઈક ગુપસુપ કરી રહ્યા છે, આમ થઈ ગયું, એમ થઈ ગયું, આપણને હલકું હલકું સંભળાય છે. અને આપણે એ બધી ભીડમાંથી પસાર થઈને આપણા ઓર ઘર તરફ આપણે આગળ વધીએ છીએ. આપણે ઘર તરફ હજી ઓર નજીક આવી ગયા છીએ, આપણા બિલ્ડિંગ પાસે આપણે પહોંચી ગયા છીએ. અને ત્યાં જોઈએ છે ત્યાં બી ઘણા બધા માણસો ઊભા છે અને બધા ડિસ્કશન કરી રહ્યા છે. કોઈ હલકું હલકું રોઈ રહ્યા છે અને બધા અત્યારે સફેદ વસ્ત્રોમાં છે અથવા તો સફેદ કપડાં પહેરેલા છે. એટલે એના ઉપરથી આપણે અનુમાન લગાવી શકીએ છીએ કે આપણા બિલ્ડિંગમાં કોઈકનું દેહ ત્યાગ થયો છે અથવા કોઈકનું મૃત્યુ પામેલા છે આપણે. પછી એ પ્રમાણે આપણે ભીડમાંથી આપણે બી થોડાક હવે ગંભીર થઈ ગયા છીએ અને ગંભીર થઈને આપણે આપણા ઘર તરફ આગળ વધીએ છીએ. આપણા ઘરના દરવાજા સુધી આપણે પહોંચી ગયા છીએ. હવે આપણે ઘરના દરવાજા પછી પહોંચીએ છીએ. ઘરનો દરવાજો આપણે ખોલીએ છીએ તો પણ આપણે ઘરમાં જોઈએ છીએ બધા લોકો રોઈ રહ્યા છે. આપણા ઓળખીતા લોકો છે, આપણા રિશ્તેદાર લોકો છે, આપણા જાણ પહેચાન વાળા લોકો છે, બધા જ ઘણા લોકો બધા એકત્રિત થયેલા છે ઘરમાં. બધા સફેદ કપડાં પહેરેલા છે, બધા રુદન કરી રહ્યા છે, બાળકો બી રોઈ રહ્યા છે, સ્ત્રીઓ બી રોઈ રહ્યો છે, પુરુષો બી ઘણી વાર બધું ડિસ્કસ કરી રહ્યા છે કે આમ કેવી રીતે થઈ ગયું, આવી રીતે આમ થઈ ગયું. બધું આખું વાતાવરણ એકદમ શોકગ્રસ્ત છે
અને બધા એવી રીતે બધા ત્યાં ઊભા છે, કોઈ બેઠા છે, કોઈક માથે હાથ દઈને બેઠે રુદન કરે છે, કોઈક સ્ત્રીઓ એકબીજાને સાંત્વના આપે છે કે જે થવાનું થઈ ગયું એવી રીતે સાંત્વના આપીને સંભાળે છે, કોઈક બાળકોને સંભાળે છે. આવી રીતે બધી જગ્યાએ શોકગ્રસ્ત વાતાવરણ છે અને એ રીતે ત્યાં એક વચ્ચોવચ્ચ એકદમ એક મૃતદેહ પડેલું છે. મૃતદેહનું મોં અને આખું ઢાંકેલું છે કફનથી, સફેદ કપડાથી, સફેદ વસ્ત્રથી. અને આપણે ત્યાં જઈને વચ્ચે પહોંચીએ છીએ, જોઈએ છીએ. આપણે પણ હવે થોડા ગંભીર થઈ ગયા છીએ, ઓર ગંભીર થઈ ગયા છીએ આપણે. અને આપણે બધું ચીજ જોઈ શકીએ છીએ, બધાનું રુદન સાંભળી શકીએ છીએ અને બધાને કેટલો શોક થયેલો છે એ પણ આપણે હવે મહેસૂસ કરી શકીએ છીએ આપણે. અને આપણે મૃતદેહની પાસે જઈને પહોંચી જોઈએ છીએ અને આપણે બહુ હિંમત કરીને પહેલા આપણે નીચે બેસીએ છીએ, ગોઠણે બેસીએ છીએ અને પછી આપણે બહુ હિંમત કરીને આપણે એનું કફન આપણે ઉઠાવવાની કોશિશ કરીએ છીએ આપણે. અને આપણે બહુ હિંમત એકત્રિત કરીને આપણે એ કફન ઉઠાવીએ છીએ અને જેવું કફન ઉઠાવીએ છીએ આપણે પણ એક ઘડી માટે, એક સેકન્ડ માટે એકદમ સ્તબ્ધ થઈ જઈએ છીએ. અરે આ શું થયું? આમ કેમ થઈ ગયું? આમ તો નહોતું થવું જોઈતું. આમ કેમ અચાનક થઈ ગયું? આવી રીતે આમ તો ન થવું જોઈએ. આપણે એકદમ શોકગ્રસ્ત થઈ ગયા છીએ. ત્યાં ને ત્યાં જ આપણે ભાંગી પડીએ છીએ. આપણે એકદમ મુખમાંથી કંઈક ને કંઈક રુદન નથી નીકળતું. આપણે એકદમ રોવા માંડીએ છીએ ત્યારે. અને કારણ કે આપણે જોઈએ છીએ કે આપણો પોતાનો ચહેરો છે ત્યાં. આપણે મૃત્યુ પામેલા છીએ. આપણો શરીર ત્યાગ કરી દીધેલો છે આપણે. અને ત્યારે પછી આપણા મનમાં ઘણા બધા એવા વિચારો આવે છે, મારે આમ કરવું જોઈતું હતું, મારે આમ નહોતું કરવું જોઈતું, અરે મારે ઓલાને આમ કહેવાનું હતું, મારે આને આમ કહેવાનું હતું, મેં એનું અપમાન કર્યું, મેં એને અપશબ્દો કીધા, મેં એને કટુ શબ્દો કીધા, મેં એની સાથે આવો વ્યવહાર કર્યો, મારે આમ નહોતું કરવું, મેં એમ નહોતું કરવું, મારે એને માફી માંગવી જોઈતી હતી. આ બધા વિચારો આપણા મનમાં આવે છે અને ત્યારે આપણી પાસે કોઈ ઉપાય હોતો નથી. આપણને લાગે છે કે મેં આ કેવી રીતે મારી જિંદગી જીવ, મારે આવી રીતે નહોતું જીવવું જોઈતું, મારે આવી રીતે નહોતું કરવું જોઈતું ઓલા માણસ સાથે, આને મારે આમ નહોતું કરવું, એમ નહોતું કરવું. એવા બધા મનમાં વિચાર આવે છે. બાકી બધા કોઈ વિચાર આપણને આવતા નથી કે મારે ઓલાનું શું થશે, મારા પ્રોપર્ટીનું શું થશે, આનું શું થશે, બધા નથી આવતા. પણ આવી જ રીતે શોકગ્રસ્ત થઈને આપણા મનમાં બધા વિચાર આવે છે કે ના, આ બધી મેં મોટી મોટી ભૂલો કરેલી છે, મારે એની માફી માંગવી હતી, મારે આની માફી માંગવી હતી, મારે એને એમ કહેવાના હતા, મારે છેલ્લા શબ્દો એને એમ કહેવાના હતા, મારે એને બોલાવીને કહેવાનું હતું. આ બધું આપણને ત્યારે મનમાં વિચાર આવે છે અને આપણે રોજ પડીએ છીએ અને તે આપણે ભાંગી પડીએ છીએ. અને આપણું આ રુદન સાંભળીને, આપણી આ કઠોર આપણે સાંભળીને, શબ્દો સાંભળીને આપણા અંદરમાં જે આપણે પરમાત્માનો વાસ છે એ આપણને અંતસ્ફૂર્ણ આપે છે. આપણને ફરીથી કહે છે બેટા ઉઠ. ત્યારે આપણને થોડી સાંત્વના મળે છે. એ મૃતદેહ પણ થોડું ઊભું થાય છે, આપણને ઊભું કરે છે અને એમ લાગે છે કે હાશ, હું જીવતો છું. અને આપણને બીજો ચાન્સ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણ આપણો અવાજ સાંભળે છે, આપણું રુદન સાંભળે છે, આપણે જે પ્રમાણે શોકગ્રસ્ત થઈએ એ પ્રમાણે સાંભળે છે અને આપણને કહે છે બેટા ઠીક છે, મેં તારી પ્રાર્થના સાંભળી, આપણને બીજો ચાન્સ મળ્યો છે અને આપણે ફરીથી આપણે માની લો જીવિત થઈ ગયા છીએ અને આપણે નિશ્ચય કરીએ છીએ કે હવે જે પ્રમાણે હું જીવું મારે જીવવું નથી, પણ હવે આજની ઘડીથી મારે મારી જિંદગીને ચેન્જ કરવી છે અને આજની ઘડીથી હું જે પ્રમાણે આપણે જીવવાનું છે એ પ્રમાણે જીવીશ હું. અને એ પ્રમાણે મારે જેની માફી માંગવાની હતી બધાનું પહેલા માફી માંગીશ. મારે જે કંઈ પણ કરવાનું બીજું રીતે છે એ બધું કરીશ. બાકી બધા મોહ માયા આકર્ષણને બધાને હું છોડી દઈશ અને આવી રીતે જો હવે મારું કૃષ્ણમય ભાવનાથી હું મારું જીવન જીવીશ. એ પ્રમાણે આપણે આપણો નિશ્ચય કરીએ છીએ અને ફરીથી આપણે ઊભા થઈએ છીએ આપણે. તો આ રીતે આપણે ફરીથી આપણને પુનઃજન્મ મળેલો છે એમ સમજવાનું છે આપણે. અને ફરીથી આપણે અત્યારે એકદમ મૃત્યુ માટે તૈયાર થઈ ગયા છે, કારણ કે આપણે આપણા પોતાના મૃત્યુને એકવાર આપણે જોઈ લીધેલું છે અને હવે ગમે ત્યારે આપણી પાસે આવી મૃત્યુ આવે તો આપણે એના માટે રેડી છીએ આપણે. અને એને આપણે બાદ કરીને આપણે એના માટે તૈયાર બી છીએ આપણે. હવે આપણા મનમાંથી મૃત્યુનો ડર બી વયો ગયો છે. બધી ચીજો આપણે મનમાંથી વહી ગઈ છે. જેટલી ખરાબ વસ્તુઓ હતી બધી આપણે મનમાંથી આપણે કાઢી નાખી છે. આપણે આત્માને એકદમ શુદ્ધ કરી નાખ્યો છે અને સરસ રીતે આપણે ઉઠીએ છીએ. તો હવે આપ સૌ પોતપોતાની આંખો બી અહીંયા ખોલી શકો છો. જો આપને અહીંયા રડવું આવે તો આપ રડી બી શકો છો, અથવા તો જે કંઈ પણ આપની ફિલિંગ્સ હોય આપ પોતે શેર બી કરી શકો છો અને પોતપોતાનું આપણે મંતવ્ય બી જણાવી શકો છો. અને બધાને હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ફરીથી સવારને હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ ખૂબ સરસ, માતાજી. ખૂબ સરસ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ, ખૂબ જ હરે સરસ. કૃષ્ણ. અને હવે હરે આના કૃષ્ણ પછી હવે આપણે સરસ મજાની એક સ્લાઇડ બીજી બી આપણે શેર કરશું આપણે. હરે કૃષ્ણ પ્રભુજી. તો આ ચીજ છે હવે આપણા માટે. હવે જો આ બધું ચીજ એવી તેમ આપણને લાગે
કે ભાઈ આપણે આને માફી માંગવી જોતી હતી, આમ કરવું જોતું હતું. તો જેમ આપણે છે ને કે ભાઈ મરવાના તો છે જ આપણે, તો શું કામ એના માટે એક ક્ષણ બી આપણે ડિલે કરવું. આપણે તરત ને તરત આપણે આપણું લિસ્ટ બનાવીએ કે ભાઈ આટલા જ 2-5 માણસો છે, અથવા તો માની લ્યો લિસ્ટ મોટું બી બની શકે, 20-25-50 માણસોનું બી બને તો લિસ્ટ બનાવો અને ખાલી એને ફોન કરીને કયો, અથવા એને મળીને કયો, અથવા મેઇલ કરીને કયો, મેસેજ કરીને કયો, વોટ્સઅપ કરીને કયો, ભાઈ હું માફી ચાહું છું, મને માફ કરી દે. ગમે તેવી એની પ્રક્રિયા હોય, કાંઈ બી હોય, કાંઈ આપણે એને રિએક્ટ નથી કરવાનું, ખાલી આપણે કહેવાનું છે કે મને માફ કરી દે. બસ આપણે બધા પાસે આપણે સોરી કહેવાનું છે, માફી માંગવાની છે. અથવા તો એક સરસ મજાના આપણા કોક લોકોમાં એવી પ્રથા બી હોય છે મિચ્છામી દુક્કડમ, પણ આપણે દિલથી આપણે મિચ્છામી દુક્કડમ અથવા માફી માંગવાની છે આવા લોકો પાસેથી, કે જેથી કરીને આપણા હૃદયમાંથી બધા એવા રાગ, દ્વેષ, ક્રોધ છે ને આપણે સંપૂર્ણ રીતે વયા જાય. કોઈના પ્રત્યે આપણને કોઈ રાગ, દ્વેષ, ક્રોધ રહે નહીં. એમ નહીં કે એને મારી યાર આમ કરી લીધું, આમ કરી લીધું, કારણ કે મરતી વખતે છે ને આપણને એ જ બધું ચીજ યાદ આવવાની છે કે ઓલાએ આમ કર્યું, આ આમ કર્યું, આ આમ કરવાનું હતું, મેં આમ કર્યું, મેં આવી રીતે આમ કર્યું. તો આવું બધું જો આપણને થશે ને તો આપણું મૃત્યુ આપણને શાંતિ નહીં આપે. પણ જો આપણે અત્યારથી બધાને રાગ, દ્વેષ, ક્રોધ બધાના માટે હટાવી દેશું, જઈને આપણે માફી માંગી લેશું અને એ આપણે માફ કરી દેવાના છે. એ સામેવાળો કરે કે ન કરે, અને આપણે આપણા દિલથી આપણે કૃતજ્ઞતાથી આપણે એની પાસે માફી બી માંગી લેવાની છે. સૌપ્રથમ આપણે બધાને માફ કરી દેવાના છે અને આપણે બીજા પાસે માફી બી માંગી લેવાની છે. તો આપણું મૃત્યુ છે ને બહુ સરળ થઈ જશે આપણને. તો આ એક આપણે બહુ ઇમ્પોર્ટન્ટ ચીજ હતી કે આપણે મૃત્યુ પહેલા આપણે બધાને આવી રીતે જો કહીએ તો પછી આપણને કોઈ જાતનો કોઈ અફસોસ ન રહે આપણે. અને લાસ્ટ આપણે જે છે કે ભાઈ અલ્ટિમેટલી બધું તો એન્ડમાં જ ભગવાન શ્રી કૃષ્ણ છે. આઈ એમ ધ બિગિનિંગ, આઈ એમ ધ મિડલ અને આઈ એમ ધ એન્ડ ઓફ ક્રિએશન. એટલે કે અંતમાં બધું ભગવાન શ્રી કૃષ્ણમાં જ બધું સીમિત થઈ જવાનું છે. જો એવી ભાવના આપણે લઈને આપણે ચાલીએ આપણે, તો આપણું મૃત્યુ આપણને બહુ સહજ થઈ જાય અથવા બહુ સરળ થઈ જાય. હવે આ બધા પોતપોતાનું મંતવ્ય બી જણાવી શકો છો, અને જો આપણે પછી કદાચ જો ટાઈમ હશે તો એક નાનકડી હજી એક સ્ટોરી છે એ બી આપણે લેશું. આપણે પહેલા આપ સૌ પાસેથી મંતવ્ય જાણી લઈએ કેવું રહ્યું આપણને આ બધી એક્સરસાઇઝ ની પ્રમાણે. પ્રભુજી, હવે મને આપણે હરે કરી કૃષ્ણ આપજો. પ્રભુજી. બહુ હરે સરસ કૃષ્ણ. પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વેરી નાઇસ પ્રભુજી. વેરી નાઇસ. હરે કૃષ્ણ પ્રભુજી. એટલે આ એક્સરસાઇઝ કરીએ ત્યારે ખ્યાલ આવે કે ખરેખર શું આપણે મૃત્યુ માટે તૈયાર છીએ? બિલકુલ તૈયાર નથી. કારણ કે વિચારો આપણા એ જ આવે કે મારા મૃત્યુ પછી મારો છોકરો શું કરશે, કે મારો વર શું કરશે. એટલે હજુ પ્રભુજી રાઈટ. માઇન્ડથી બિલકુલ તૈયાર નથી મૃત્યુને સ્વીકાર કરવા. હા બોલી તો પ્રભુજી લઈએ છીએ રાઈટ. કે સ્વીકાર્યું, પણ નથી સ્વીકાર્યું. હા પ્રભુજી હા, રાઈટ. પ્રભુજી. માતાજીએ બહુ પ્રભુજી, સાચું કીધું કે હજુ તો આપણે ઘણી મનમાં એવું વિચારીએ છીએ કે મેં આને તો કઈ આવું કર્યું કીધું જ નથી, આને તો કઈ મેં જે માફી માંગવી હોય કે આવું મારે બોલાઈ ગયું હતું તો મેં તો એની સાથે કેટલા વખતથી વાત નથી કરી. ઘણું બધું બાકી છે. પ્રભુજી હજી નથી તૈયાર. ધન્યવાદ માતાજી. તો પ્રભુજી સૌપ્રથમ તો હું આપ મારે સૌને માફી હું પહેલા માંગવી જોઈએ ને. પ્રભુજી મારે પ્રભુજી. માફી માંગવી જોઈએ, મેં ભૂલ કરી છે એ બી ફીલ થવું જોઈએ ને પહેલા તો. હા એ પણ છે, એ પણ છે. કે ઓકે, મેં ખોટું કર્યું છે એ તમને અંદરથી ફીલ થવું જોઈએ કે મેં ખોટું કર્યું, તો તમે માફી માંગો ને. હા એ પણ જરૂરી છે. બરાબર કે છે. એ બી એ જલ્દી થતું નથી બધા. પ્રભુજી આપણે નાનમ પણ લાગે માફી માંગવાની તો. જી હા. ઓકે, આ નાનમ બધા પણ લાગે પ્રોબ્લેમ્સ આવી માફી શકે છે. માંગવાની તો. ઓકે, તો ચાલો સૌપ્રથમ તો હું પહેલા શરૂઆત કરું છું. જો મેં આપ સૌને આજે એક્સરસાઇઝ કરાવી એમાં આપણે જે બધાને મૃત્યુ જે આપણે ફેસ કરાવ્યું એના બદલ જો કઈ મારી શક્તિ ઓલું કઈ થયું હોય તો એના બદલ મને માફ કરજો. જો મેં કઈ આપની કોઈ દુઃખ અથવા કોઈ આપની લાગણીને ઠેસ પહોંચાડી હોય તો એના બદલ હું અમને માફી કઈ ચાહું છું. પ્રભુજી તમે તો ના, અમને બહુ પ્રભુજી. સારું લાગ્યું, બહુ સરસ લાગ્યું. પ્રભુજી, ખૂબ સરસ તમે પ્રભુજી exercise બહુ કરી. સારું લાગ્યું, બહુ સમજણ પડી. નથી ગયા કે કે અમે તમે જયારે realize ડેથ કરાવ્યું આવશે છે. ત્યારે અમે કેવી રીતે તૈયાર રહીશું એ તમે આજે અમને શીખવાડી દીધું. અમને બહુ સરસ લાગ્યું. બહુ પ્રભુજી સરસ રીતે કેમ સમજાયું. જીવી પ્રભુજી આપની તો શકાય, કઈ ભૂલ નથી, અમને રસ્તો બતાવો છો. અમને રસ્તો બતાવ્યો તમે. ધન્યવાદ. પ્રભુજી, પહેલા તો હરે એક્સેપ્ટ કૃષ્ણ કરવાનું અને પ્રભુજી. પછી ઇમ્પ્લિમેન્ટ કરવાનું. એ વિશે પ્રભુ આપણે કરી આથી નાખ્યા. પ્રભુ અમે આથી તૈયારી કરવાની ચાલુ કરી દઈએ છીએ તમને સાંભળીને. બહુ સરસ. હા. હરે કૃષ્ણ પ્રભુજી. ચાલો તો એક શોર્ટમાં છે ને એક કદાચ આપણે હા બધું હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મારો પોતાનો મેં
એક્સપિરિયન્સ શેર કરવા માંગુ છું. મેં હમ. જ્યારથી આઈ થિંક મેં લાસ્ટ ટાઈમ બી કીધું હતું કે જ્યારથી મેં ગીતાનો ક્લાસ શરૂ કર્યો હતો ને તો પછી મારામાં ઘણો ચેન્જ આવ્યો હતો ને મને એવું થયું હતું કે જેની સાથે મારી ભૂલ થઈ હતી તો મને અંદરથી ગિલ્ટી થઈ હતી ને મેં એમની માફી બી માંગી હતી કે મારે આવું ના કરવું જોઈતું હતું એમ કરીને. ખૂબ સરસ એટલે માતાજી. એટલે ચેન્જીસ તમે જે રીતે એક્સપ્લેન કરો છો તે સમજ પડે છે એમ ને થોડું થોડું આચરણમાં લેવાય છે પણ ધન્યવાદ રૂટીનનેસ આવતું નથી જે મારાને એવું થવું જોઈએ તે થતું નથી એમ એટલું રૂટીનનેસ કારણ કે જોબનું બી કરવાનું હોય ને પછી છોકરાઓનું ઘરનું ને એટલે ઘણું ઓવર થઈ જાય છે. બરાબર છે. પ્રયાસ ચાલુ રાખો, થઈ જશે. ભગવાન શ્રી કૃષ્ણની કૃપા થશે. પ્રયાસ ચાલુ રાખો, નક્કી થશે. પ્રભુજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ. પ્રભુજી જય કિરીટ પ્રભુજી, આપનો બી બહુ હેન્ડ રાઇઝ છે. હા પ્રભુજી, મારું ડિસ્કનેક્ટ થઈ ગયું હતું એટલે પ્રભુજી મારું એવું કેવું છે કે જયારે હું મીન્સ સમજનો થયો છે મારી જે જન્મ કુંડળી ખરી ને એ હું એ જોઈ, બરોબર ને, તો એમાં મહારાજે એવું લખ્યું હતું તમારું 96 વર્ષનું આયુષ્ય છે, બરોબર. એટલે મને એવું થયું મેં કીધું 96 વર્ષ તો બહુ છે, બરોબર. એટલે હું તો મેં કીધું કઈ વાંધો નહીં, કોઈ પ્રોબ્લેમ નહીં, 96 વર્ષથી જેટલું જીવાય એટલું, બરોબર. પણ આ ભગવદ્ ગીતાને બધું જાણ્યા પછી કેવું પ્રભુજી, હવે હું સત્ય વસ્તુને સ્વીકારું છું, બરોબર ને. અને એની ટાઈમ એ તો સ્વીકારવા સિવાય કોઈ એનો પ્રશ્ન નથી, મીન્સ એની હવે પ્રશ્ન કરવાનો કોઈ મતલબ જ નથી. અને એ સત્ય વસ્તુ છે, પ્રભુની ઈચ્છા થશે એ તો આવવાનું જ છે, હે ને. એટલે એવું છે પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી ખૂબ સત્યને ખૂબ સરસ સ્વીકારીને પ્રભુજી. જીવવું ઓકે. જીવનનું સનાતન આપનો સત્ય હેન્ડ છે. રાઇઝ છે, આપણે લાસ્ટ લઈ લઈએ, પછી આપણે એકચ્યુઅલી સ્ટોરી લેવાની છે, લઈ લઈએ. જી રશ્મિ માતાજી. પ્રભુજી હરે કૃષ્ણ પ્રભુજી. હરે આપણે વાત કરી કે કઈ રીતે ફીલ કરવું અને કઈ રીતે માફી માંગવી. તો પહેલા તો આપણે કૃષ્ણ ભગવાન પાસે જ દિલ ખોલીને રડવું હોય તો રડી લઈએ કે માફી માંગી લઈએ. તો એ હળવા થયા પછી કદાચ મે બી આપણે એ સામેની વ્યક્તિને કહી શકીએ એવું મને લાગે છે. એમ આઈ રાઈટ? આ બધાને પોતપોતાની પ્રક્રિયા છે. આ પ્રક્રિયા બી તમારી બરાબર છે, એ પણ ફોલો કરી શકો છો. બરોબર પ્રભુજી. જતીન પ્રભુજી, આપનો હેન્ડ રાઇઝ છે, આપણે લાસ્ટ પ્રભુજી. લઈ લઈએ છીએ. હરે કૃષ્ણ પ્રભુજી. આપણે તો બધા પાસેથી ભૂલચૂકની માફી માંગી શકીએ છીએ, પણ એક બીજું પણ કરી શકીએ ને કે આપણે ત્યાં પણ બેસી ને કોઈનું મનન કરી એમની આત્મા પાસે પણ માંગી શકીએ. કદાચ એમના પાસે જો જઈ શકતા હોય તો સારું. એમના કદાચ આપણે ઘણાને ગિલ્ટી ફીલ થઈ શકતી હોય તો ત્યાંથી પણ બેસીને મનમાં એનું સ્મરણ કરી એમની આત્મા પાસેથી પણ માંગી શકીએ ને, કારણ કે જીવ ને આત્મા એ તો છે જ. એટલે આત્માની પણ માફી માંગીએ તો પણ બની શકે છે ને. જી જતીન પ્રભુજી, આપનો અવાજ થોડો ક્લિયર નહોતો આવતો કારણ કે બેકગ્રાઉન્ડ અવાજ ને બધું વધારે છે. આપને કંઈક મારા ખ્યાલથી ડ્રાઇવિંગ કરતા હશો આપ, એટલા માટે. ના પ્રભુજી, મારો નથી, આ બીજા ચાલુ હશે ને બધા એમના હિસાબે. મારે ત્યાંથી નથી, બીજા સ્પીકર બધાના ચાલુ છે ને એનામાંથી હતા, બેકગ્રાઉન્ડ બીજાના. અચ્છા અચ્છા, ઓકે. બરાબર, આપની વાત બરાબર છે જતીન પ્રભુજી. પ્રભુજી થોડા રિપીટમાં કહી દો પ્રભુજી. પ્રભુજી મને નંબર આપશો આપનો? હું ચેટ બોક્સમાં ટાઈપ કરી દઉં છું મારો નંબર. હા, કરી દેજો ને. હા, અરે અરે રિપીટમાં કહી શકું? કદાચ બેકગ્રાઉન્ડ અવાજના હિસાબે કદાચ ન કહી શકે હું તો ફરીથી. ઓકે, તો ચાલો આપણે હવે લાસ્ટમાં એક જે નાનકડી સ્ટોરી લેવાની છે એ બી લઈ લઈએ. ઓલામાં લખી નાખશું, આપી દઈશું એમ બોલ્યા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મારી સ્ક્રીન દેખાય છે આપ સૌને? આપની સામે છે સ્ક્રીન? હા પ્રભુજી. ઓકે, નંબર ચેટ બોક્સમાં લખી દઉં છું પેલા અને બોલી બી દઉં છું. લખાવો ને પ્રભુજી. અચ્છા, મને આમ લખા ઉભા રહો. લખી લ્યો. આ માતાજી લખી લ્યો. હા, દેખાતો નથી નંબર. હા, લખી લ્યો. 98 311 79 418 18. હા, 98 311 79 418. હા, બરોબર, પરફેક્ટ. સરસ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. ખૂબ આભાર આપનો.
તો આપણે જો ટાઈમ હોય તો એક લાસ્ટમાં એક સ્ટોરી લેવાની હતી, લઈ લઈએ કે પછી વિરામ લઈએ? ના પ્રભુજી, લઈ લઈએ. ઓકે, તો ચાલો, એ પણ એક આપણને બહુ સરસ મજાની સ્ટોરી છે. આપણને આપણે શું છે, મૃત્યુ માટે આપણે કેવી રીતે રહેવું જોઈએ અથવા કેવી રીતે આપણે રેડી થવું જોઈએ, એ પણ આપણને એમાંથી બહુ સરસ મેસેજ મળશે. એકવાર એક છે ને 10 ફ્રેન્ડ હતા, 10 મિત્રો હતા, અને 10 નાનપણથી મિત્રો હતા. નાનપણથી લોકોએ પોતાનું સ્કૂલિંગ, કોલેજ ને બધું એક સાથે કરેલું હતું. હવે જયારે કોલેજ સમાપ્ત થઈ એટલે કે બધાનું ગ્રેજ્યુએટ થઈ ગયું, એટલે કે હવે લોકો વિચારે છે કે હવે આપણો થોડો છૂટા પડવાનો અથવા અલગ પડવાનો સમય આવી શકે છે. કારણ કે આપણા અલગ અલગ જગ્યાએ લગ્ન થશે, અલગ અલગ આપણે બિઝનેસમાં, કોઈ ધંધામાં, કોઈ નોકરીમાં અલગ અલગ જગ્યાએ લાગશું, કોઈ શહેર છોડવું પડે, કોઈ બીજે ગામ જવું પડે, એવી રીતે એ લોકો વિચારે છે કે આપણે ચાલો 10 જણા પહેલા આપણે અલગ પડીએ, એના પહેલા આપણે એક સરસ મજાની એક જગ્યાએ જઈએ અને આપણે થોડું 2-4 દિવસ સાથે રહીએ આપણે. તો એ 10 મિત્રો એક જગ્યાએ જાય છે અને સાથે રહેવાનો નિર્ણય કરે છે, અને ત્યાં જઈને બધા ભેગા થાય છે. અને એ રૂમમાં આપણે 10 બેડ હતા અલગ અલગ, અને બધા 10 લોકર ને બધું હતા. એવી રીતે સરસ મજાનું એ લોકો એરેન્જમેન્ટ કરીને ત્યાં રોકાવાનું નક્કી કરે છે. હવે 10 મિત્રો જયારે રૂમમાં જાય છે અને પોતપોતાનો સામાન લોકરમાં રાખતા હોય છે, ત્યારે પોતપોતાનું લોકર ખોલી, કારણ કે જે માલિક હતો એ આપણે રૂમના બધાને 10 ચાવીની પ્રમાણે આપી દે છે લોકરની. તો જયારે લોકર ખોલે છે બધા 10 જણા, ત્યારે એમાંથી છે ને અંદરથી એક ચિઠ્ઠી નીકળે છે કે ભાઈ આ 10 લોકરની એકદમ લાસ્ટમાં જઈને એક મોટું લોકર છે, અને એ લોકરની અંદર છે ને 10 કરોડ રૂપિયા પડેલા છે. તો આપ 10 કરોડ રૂપિયા છે ને કલેક્ટ કરી શકો છો. એનો કોડ નંબર આ છે. 10 લોકરમાંથી ચિઠ્ઠી નીકળે છે. પણ એમાં એક કન્ડિશન હતી કે ભાઈ તમને સવારે 9 વાગ્યા પહેલા તમે લોકર ખોલશો તો તમને કઈ નહીં મળે. સવારે 9 વાગે તમે જયારે લોકર ખોલશો ત્યારે તમને એમાંથી 10 કરોડની બેગ મળશે. હા, ઓકે. તો બધા વિચારે છે ઓકે ચાલો, એટલે બધાને ચિઠ્ઠી મળી. બધા છે ને ચૂપ થઈ જાય છે. બધા ચિઠ્ઠી લઈને પોકેટમાં મૂકી દે છે. વાંચી ફટાક દઈને પોકેટમાં મૂકી દે છે. કોઈને દેખાય નહીં ને, કોઈ જોઈ નથી ને, કોઈ એવી રીતે. અને પછી બધા પોતપોતાના હિસાબે થોડું ઘણું એન્જોય કરીને રાતના સુવા માટે બેડ ઉપર જાય છે. હવે કોને નીંદર આવવાની તમે મને કહો? કોઈને નીંદર નથી આવતી. બધા અલગ અલગ પોતાના મનમાં કંઈક ને કંઈક વિચારે છે કે ભાઈ 10 કરોડ રૂપિયા મળશે, શું કરીશ? ચિઠ્ઠી તો મારી એકલાને મળી છે, આવી તેમ છે, તેમ છે, બધું વિચારે છે. કંઈક ને કંઈક બધાના મન ભટન, બધાને ગણતરીઓ ચાલે છે, વિચારો ચાલે છે, અને બધું ચાલે છે. આખી રાત કોઈ સરસ રીતે સુઈ શકતા નથી. ફક્ત એમાં એક આત્મા હતી, એવી કોઈક એક મિત્ર હતો કે જે આરામથી સુઈ જાય છે. ચિઠ્ઠી બધાને મળી હતી, પણ એ એક છોડીને બધા આરામથી સુઈ જાય છે. હવે બધા સવારે ઉઠીને સવારે 9 વાગ્યાની રાહ જોવે છે. હવે આમાં છે ને 10 મિત્રોનો આપણે બ્રેકઅપ જોઈ લઈએ. 4 મિત્રો એવા હતા કે જે શું છે, કાકા બાપાના ભાઈઓ કે મામા ફઈના ભાઈઓ ને એવી રીતે 4 જણા એ લોકો મિત્ર હતા. એટલે કે 4 થઈ ગયા. 3 જણા એવા હતા ને કે જે શું હતા કે ભાઈ આપણે એકબીજાને આપણે કહી શકીએ કે કલીગ હતા. એટલે કે એક જ ત્રણેય માની લો બિઝનેસમેન હતા, એવી રીતે કે અથવા બિઝનેસમેનના દીકરાઓ હતા. એટલે કે 3 દીકરો ધંધો વેપાર ની કરવાના બિઝનેસમેનના દીકરા હતા. એવી રીતે 4 ને 3 7 થઈ ગયા. હવે 2 જણા છે ને એમાં ટ્વિન્સ હતા, એટલે કે બંને સગા ભાઈઓ આપણે કહી શકીએ એવી રીતે. એ 2 9 થઈ ગયા. અને એક હતી આત્મા, આપણે કહી શકીએ કે ભાઈ ગુણાતીત હતો અથવા શુદ્ધ આત્મા, પવિત્ર આત્મા હતી, સાત્વિક ગુણોમાં જીવતો હતો ને એવી રીતે હતો, કે જેને સરસ મજાની રાતના નીંદર આવી ગઈ હતી. સવારે ઉઠીને બધા 9 વાગ્યાની રાહ જોવે છે. ચા નાસ્તામાં પણ મન નથી કઈ, અને 9 વાગ્યાની રાહ જોતા બધા કંઈક ને કંઈક વિચારે છે. 4 જણા મનમાં શું વિચારે છે કે ભાઈ હું આને આમ મેનેજ કરી લઈશ, હું આને આમ મેનેજ કરી લઈશ, બાકીનું બધું હું લઈને આમ વહી જઈશ. 3 ધંધાદારી હોય છે, એ લોકો આને થોડાક આપી દઈશ, ઓલાને થોડાક આપી દઈશ, બાકીનાને હું જઈને મેનેજ કરી લઈશ. ઓલા 2 જણ તો બુદ્ધુ છે, એને તો એટલી કઈ ખબર પડતી નથી, અને ઓલો એક તો સાધુ માણસ છે, એને તો ઠીક છે, એને કઈ જરૂર છે નહીં. અને બાકી 2 જણા જે ટ્વિન્સ છે વિચારતા કે આપણે લોકો શું કરીએ, આપણે તો કઈ એવું કઈ કરી શકતા નથી, કઈ એવું ખાસ વિચારતા નથી. એની પ્રમાણે પણ એ લોકોને નીંદર નથી આવતી, અને કંઈક ને કંઈક એ પ્રમાણે જોવે છે કે કેવી રીતે આનો રસ્તો કાઢો, ઉપાય કાઢો. અને ઓલો એક માણસ જે છે આરામથી શાંતિથી બેઠો છે અને સુઈ ગયો છે, અને સવારે ઉઠીને નાસ્તો પાણી કરીને બધું કરી લે છે. હવે 9 વાગે છે. બધા ઘડિયાળની સામે જોવે છે, અને બધા વિચારે છે કે કોણ પેલા લોકર તરફ જાય અને કોણ પેલામાંથી બેગ કાઢે, અને 10 કરોડ રૂપિયા પોતે કંઈક ને કંઈક પ્લાનિંગ પ્રમાણે અલગ કરે. તો એના 1 સેકન્ડ પહેલા, 1 મિનિટ પહેલા આ જે પવિત્ર આત્મા આપણે કહી શકીએ છીએ, જે ગુણાતીત છે આપણા, એ આવીને બધાને કહે છે કે મિત્રો, મને છે ને ગઈકાલે લોકરમાંથી આ ટાઈપની ચિઠ્ઠી મળેલી છે. હવે એમાં 10 કરોડ રૂપિયા છે. તો આપણે એક કામ કરીએ, ચાલો આપણે બધા મળીને આપણે ત્યાં જઈએ. બાકી બધા બી જાણે છે, પોતે કાંઈ ચૂપચાપ બોલતા નથી. હવે આ લોકો બી કે છે ભાઈ આ તો બધું
સિક્રેટ ખોલ નાખ્યું, આખું રહસ્ય ખોલ નાખ્યું. હવે શું? હવે તો કઈ છે નહીં. બધા ચૂપચાપ થઈ ગયા, બધાના મોઢા પડી ગયા કે ભાઈ મને નહીં મળે તો, એને એકલાને મળશે તો, એને કીધું તો, બધાને ભાગ થઈ જશે તો, મને તો આટલા 10 કરોડમાંથી 1 કરોડ જ આવશે. એવા કંઈક ને કંઈક પાછા બીજા બી વિચારો એના માઇન્ડમાં આવી જાય છે. એટલે કે ચાલો જે પ્રમાણે એના સજેશન પ્રમાણે હવે શું કરીએ, એને બધું આખું ખોલી જ નાખ્યું છે રહસ્ય. ચાલો ત્યાં જઈને જોઈએ. લોકર ખોલે છે, 10 કરોડની બેગ નીકળે છે અને 10 કરોડ રૂપિયા જોઈને બધા ખુશ થઈ જાય છે. એટલે બધા લોકો મળીને પોતપોતાનો કંઈક ને કંઈક મંતવ્ય આપે છે, આમ કરો તેમ કરો. ત્યારે ઓલી પવિત્ર આત્મા જે છે, શુદ્ધ આત્મા એ કહે છે કે ભાઈ આપણે શું છે, આપણને જે મળ્યું છે ક્યાંથી મળ્યું? આપણને અહીંયાથી જ મળ્યું છે ને. આપણને આપણા અધિકારી તો આપણે છીએ નહીં. આપણને ભગવાન તરફથી આપણને મળેલું ચીજ છે. તો આપણે એક કામ કરીએ ને, આ ચીજ આપણે ભગવાન માટે જ વાપરી નાખીએ. આપણે એક કામ કરીએ અને સરસ રીતે આપણે પ્લાનિંગ કરી અને અલગ અલગ ભાગમાં આપણે ભગવાનના ઉપર આપણે વાપરી નાખીએ, એવું એક સજેશન આપે છે. કોક ના પાડે છે, આ થાય છે, અને ઘણી બધી એવી દલીલોને આ બધું થાય છે. પણ જે પવિત્ર આત્મા હતી એ પોતે પોતાનો સુઝાવ આપીને પોતે છૂટી જાય છે અને પોતે કહે છે હવે ભાઈ તમારે લોકોને જેમ કરવું હોય. પછી બાધાબાધી થાય છે, આ બધું તે થાય છે, બધું પોતાના રજોગુણ તમોગુણ આ બધું કંઈક ને કંઈક થાય છે. અલ્ટિમેટલી પછી ડિસિઝન શું થાય છે તો કે ના ભાઈ આપણે એક કામ કરીએ, આ જે કહે છે ને એ જ બરાબર છે. આપણને તો આ રીતે છે ને, આ રીતે બધું ચાલો આપણે કરી નાખીએ. તો એ રીતે બધી 10 કરોડની જે મિલકત હતી બધી કૃષ્ણ ભાવના મૃત્યુતે સારા કાર્યોમાં એ લોકો વાપરી નાખે છે. અને પછી એ લોકો બધા બી સરસ રીતે એમ શું છે કે ભાઈ શાંતિથી પોતાનું જીવન નહીં જીવે છે. અને પછી છે ને લગભગ અમુક વર્ષો પછી પાછા 10 મિત્રો છે ને ભેગા મળવાનો નિશ્ચય કરે છે કે આપણે આટલા વર્ષો પછી આવી રીતે પાછા ભેગા મળશું. પાછા ભેગા મળે છે અને ત્યારે પછી છે ને આ જેમાંથી લર્નિંગ મળી હતી કે ભાઈ ત્યારે જો આપણે પોતાનો સ્વાર્થ વિચાર્યો હોત અને ત્યારે એ રીતે આપણે પોતાને લઈ ગયા હોત કે આવી રીતે આમ કર્યું હોત, જે પ્રમાણે બધાના મનમાં વિચારો ચાલતા હતા, તો આપણી દશા કેવી થાત. અને અત્યારે આપણે જે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ આપણને જે પ્રાપ્ત થયું એ જ આપણે બધાને એ રીતે બાંટી નાખ્યું સારા કાર્યોમાં. એમાં ભગવાન શ્રી કૃષ્ણના કામ માટે આપણને ત્યારે કેટલી શાંતિ છે, આપણને કેટલો આરામ છે. ભગવાને આપણને એના કરતા વધારે આપણને પાછું આપી દીધું છે. આ રીતે બધા લોકો સરસ મજાનું પોતપોતાનો બધાનો વિચાર કહે છે 5-10 વર્ષ પછી જયારે મળે છે ત્યારે. તો આપણે પણ શું છે, આમાંથી શું શીખવાનું છે? આપણે દુનિયામાં એકલા, જેમ ઓલી પવિત્ર આત્મા છે ને, આખા સ્ટોરીની લર્નિંગ હવે આપણે લઈએ શું છે, 2-3 ચીજ લર્નિંગ છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ભાઈ આપણે એકલા આવ્યા છીએ, એકલા જવાના છીએ. એટલે પવિત્ર આત્માની જેમ કોઈ આપણું સાથે નથી. હવે આપણી સાથે શું છે, આપણા બધા જેમ આપણે 4 ઓલા સગાવાલાને કનેક્ટ કરીએ, આપણા બધા સગાવાલા છે, તો પણ એ લોકો જે બી પૈસાની લાલચ ને બધું શું છે, બધા માઇન્ડમાં અલગ અલગ વિચારો આવે છે. કોઈ આપણું સગું થવાનું નથી. બધા એ પ્રમાણે જ પોતાના પ્રમાણે ચાલે છે. આપણે છે 3 જે ધંધાદારી માણસો હતા એ પણ કંઈક ને કંઈક એવા કાવતરા રચે છે, કંઈક ને કંઈક એવા ધંધાના વિચારો કરે છે. એટલે કે આપણા જે બધા જે ધંધાના જે બધા કસ્ટમર બધા છે પોતપોતાનો સ્વાર્થ જોવાના છે. પછી જે માની લો જે 2 ટ્વિન્સ છે એને આપણે કમ્પેર કરી શકીએ કે ભાઈ આપણા પોતાના ફેમિલી મેમ્બર તરીકે, તો એ પણ લોકો બી શું છે એવી રીતે છે, પોતાના પ્રમાણે પોતે જીવવાના છે. આપણે એકલા આવ્યા છીએ, એકલા જવાના છીએ આપણે. અને પણ આપણે અહીંયા શું છે, આપણને અહીંયાથી જે કાંઈ પણ મળે છે, જેમ આપણે માની લો 10 કરોડ મળી ગયા આપણને, તો આપણને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા દ્વારા જ આપણને મળ્યું છે. અને એ જ ચીજ આપણે જો સારા કાર્યોમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણના ઉપર જ આપણે કૃષ્ણભાઈ ભાવના યુક્ત આપણે બધા આપણા કર્મ કરીએ અને એ રીતે જો આપણે બધા આપણે વાપરતા જઈએ, આપણી પાસે જે કાંઈ પણ છે અથવા તો જે આપણને જે મળ્યું છે અથવા તો જે આપણે ત્યાં સુધી જે બધું ભેગું કર્યું છે, તો પણ એ રીતે જો આપણે એનો પ્લાનિંગ કરીને સરસ રીતે વાપરતા જઈએ અને છોડતા જઈએ બધું આસ્તે આસ્તે ચીજ, તો પણ આપણે જેમ એક દિવસ જવાનું છે શાંતિથી રીતે આપણે જઈ શકીએ. કારણ કે ભેગું કરીને કાંઈ આપણને ફાયદો મળવાનો નથી. આ બધી 2-3 ચીજ જો આપણે લર્નિંગ લઈએ આપણે કે ભાઈ કોઈ આપણા રિશ્તેદાર કે ભાઈ કોઈ આપણા સાથે નથી આવવાના, આપણે એકલા આવ્યા છે, એકલા જવાના છીએ. જે કાંઈ પણ આપણને મળ્યું છે એ પણ એમની કૃપાથી મળ્યું છે અને એના ઉપર જ આપણે ખર્ચી રાખીએ તો આપણને સરસ મજાની શાંતિ મળશે. ભેગું કરીને કોઈ સાથે આપણે કઈ જવાનું છે. આપણે આ રીતે જો આપણે લર્નિંગ લઈએ આ સ્ટોરીમાંથી, તો પણ આપણને બહુ સરસ મજાનો બેનિફિટ થઈ શકે અને આપણું મૃત્યુ બહુ સહજ થઈ શકે. આપણે કોઈ જાતની કોઈ તકલીફ ન આવી શકે. પ્રભુજી બહુ સરસ. હરે બહુ સરસ કૃષ્ણ. પ્રભુજી, બહુ બહુ સરસ. સરસ હરે પ્રભુજી, કૃષ્ણ વેરી નાઇસ પ્રભુજી. પ્રભુજી. બહુ ધન્યવાદ. ગુડ એક્ઝામ્પલ. સરસ ઉદાહરણ સરસ આપ્યું પ્રભુજી. પ્રભુજી. આવું થઈ શકે તો આઈ થિંક બહુ હળવા થઈને આપણે જીવન તો જીવી શકીએ પણ મૃત્યુ પણ મૃત્યુ બી આપણું હળવાથી થાય છે. મૃત્યુને પણ આપણે સરસ રીતે પામી શકીએ. ધન્યવાદ પ્રભુજી. ખરેખર જે ભક્તિ કરતા હતા એની સાથે આ મહત્વનું છે કે જીવન કેમ જીવવું.
ખરેખર ધન્યવાદ પ્રભુજી. ધન્યવાદ. હરે કૃપા. તો ચાલો એમ બીજા કોઈ જીવન પ્રશ્ન જીવવું હોય એ તો લઈ સાચી શકીએ ભક્તિ છીએ, છે. અથવા કોઈ શેરિંગ હોય તો બી કરી શકીએ, નહીં તો પછી 8 મિનિટ જીવન ઓલરેડી કેમ ઓવર થઈ જીવવું ગઈ એ છે. સાચી ભક્તિ છે. હા હા બીજી. આવી રીતે જીવન જીવવું એ જ સાચી ભક્તિ છે. એ પણ સાચી ભક્તિ છે ને ભગવાનની ભક્તિ બી કરવી બહુ જરૂરી છે. એ પણ હા સાચી એ એ પણ જરૂરી ઈ છે તો પ્રભુજી. જરૂરી જ છે, ઈ તો જરૂરી જ એના છે, પણ વગર તો એનું શરણું અને લીધા વગર તો એના બધું શરણું લીધા નકામું વગર છે. તો કઈ થાય જ નહીં. ભક્તિ. સાચું તો શરણું છે જ. તો બહુ ચાલો સરસ હવે પ્રભુજી, બહુ આપણે હરે સરસ, કૃષ્ણ પ્રભુજી. બહુ હરે કૃષ્ણ. જ્ઞાન આપો છો, પ્રભુજી બહુ બધું સરસ. આપણે સમજીએ છીએ પણ હવે જયારે દેહ ખાવાનું ત્યારે શું થાય છે એ નથી ખબર અત્યારથી. માતાજી આવું બધું આપણે થોડું ઘણું દાખલા બધા ના આપણે ના સમજીએ ને તો ઇમ્પ્લિમેન્ટ કરવું સમજીએ. થોડું આસાન થઈ જાય છે આપણા માટે. અને આપણે કહીએ કે કૌટુંબિક આપણા સગાવાળા પણ કોઈ કશું જ નથી કરી શકતું, કોઈ કોઈ તમારી નથી. સાથે આવી શકતું નથી દુઃખ લઈ શકતું, કઈ જ નથી કરી શકતું. એમાં બધાને એક સગાવાલા મોકાની દુઃખમાં, સગવડ ખાલી રહે છે તમારે બસ. બસ દુઃખમાં તો કોઈ હાથ નથી પકડતું ભગવાન સિવાય. બસ. દુઃખમાં કોઈ હાથ નથી પકડતું ભગવાન સિવાય. એટલે જ હરે ભગવાનનું જ કૃષ્ણ શરણું પ્રભુજી. લઈ લેવાનું ને દુનિયામાં હરે એનું જ છે. કૃષ્ણ. તમારો ઉદ્ધાર તમારી જાતે જ